સ્વાગતમ સર્વત્ર જ્ઞાનમમાં હું કલ્પેશ ચોટલિયા આપનું સ્વાગત કરું છું। અહીં પ્રસ્તુત છે વિન્ડોઝ 7, 8, 10માં ફોન્ટ કેવી રીતે ઇન્સ્ટોલ કરશો। મેથડ 1। સૌપ્રથમ કંટ્રોલ પેનલને ઓપન કરો, ત્યારબાદ ફોન્ટ્સ નામનું જે ફોલ્ડર છે તે ઓપન કરો। હવે જે ફોન્ટને ઇન્સ્ટોલ કરવા હોય તેને ડેસ્કટોપ પર રાખી તેની કોપી કરો અને ફોન્ટ નામનું જે ફોલ્ડર છે ત્યાં પેસ્ટ કરો। તો આ રીતે ફોન્ટ ઇન્સ્ટોલ થઈ જશે। ફોન્ટ્સ ફોલ્ડરને ત્યારબાદ ક્લોઝ કરી દેવું। વિન્ડોઝ 7, 8 અને 10માં ફોન્ટ કેવી રીતે ઇન્સ્ટોલ કરશો। મેથડ 2। કંટ્રોલ પેનલને સૌપ્રથમ ઓપન કરવું, ત્યારબાદ ફોન્ટ્સ ફોલ્ડરને ઓપન કરવું। જે ફોન્ટને ઇન્સ્ટોલ કરવા હોય તેને ડેસ્કટોપ પર રાખી અને તેને ડ્રેગ કરી એટલે કે ખેંચી અને ફોન્ટ ફોલ્ડરમાં રાખતા તે પેસ્ટ થઈ જશે। તો આ બીજી રીતે પણ ફોન્ટ ઇન્સ્ટોલ થઈ જશે। ત્રીજી રીત છે તેમાં જે ફોન્ટની ફાઇલ હોય તેને ડબલ ક્લિક કરો એટલે આ પ્રમાણે ફોન્ટનું ફાઇલ ઓપન થશે। તેમાં ઇન્સ્ટોલ લખેલું જ્યાં છે તેને ક્લિક કરતા ફોન્ટ ઓટોમેટિક સરળતાથી ઇન્સ્ટોલ થઈ જશે। ફોન્ટ ફાઇલને ત્યારબાદ ક્લોઝ કરી દેવી। થેન્ક યુ।